શિયાળાની જેવી શરૂઆત થાય એટલે પ્રત્યેક ઘરની અંદર એક વસ્તુની કમ્પલસરી ખરીદી થાય એટલે ગોળ. ગોળ આપણા પ્રત્યેક પરિવારની અંદર 100% ખવાતો જ હોય છે, પરંતુ વર્તમાન સમયમાં કેવો ગોળ ખાવો જોઈએ, કોણે ગોળ ન ખાવો જોઈએ, કેવા પ્રકારનો ગોળ ખરીદવો જોઈએ, કેવી રીતે ગોળ સાચવવો જોઈએ જેથી કરીને આખું વર્ષ આપણે ગોળ ખાવો જોઈએ, ગોળ નવો ખાવો જોઈએ, જૂનો ખાવો જોઈએ, આ તમામ પ્રશ્નોના સમાધાન સાથેની ચર્ચા કરીશું આજના વિડીયોમાં. ગોળ આખું વર્ષ સારો રે, બગડી ના જાય તેના માટે શું સાવધાની રાખવી જોઈએ? વર્તમાન સમયમાં જ્યારે પણ આપણે ગોળ ખરીદીએ છીએ ત્યારે એ ગોળની અંદર થોડા પ્રમાણમાં ભેજ હોય છે. એ ગોળ એક ડબ્બામાં પેક થઈને આવ્યો હોય અથવા તો છૂટો થઈને આવ્યો હોય ત્યારે એ ગોળ આખું વર્ષ બગડી ના જાય તેના માટે શું કરવું જોઈએ? અમે તમામ પરિવારજનો, અમારા ઘરના વડીલો શું કરે છે, ગોળનો જે કંઈ ભીલો હોય છે, પછી 1 કિલોનો હોય કે 5 કિલોનો હોય અથવા તો તે પ્લાસ્ટિકના ડબ્બામાં આપણે લઈ આવ્યા છે, 5 કિલોની ડોલમાં આપણે લઈ આવ્યા છે, શું કરવું જોઈએ? તેને પ્લાસ્ટિકમાંથી કાઢી નાખવો જોઈએ. અથવા તો તમે 1 કિલોનું ભીલું જે કંઈ લઈ આવ્યા છો, 1 કિલોનું સ્ટ્રક્ચર વાળું જે ગોળ તમે લઈ આવ્યા છો, એના નાના નાના ટુકડા કરીને અમારા ઘરના વડીલો એને તગારામાં નાખી દે છે. એના ઉપર પતલું કપડું બાંધીને 15 થી 20 દિવસ એને ખુલ્લા વાતાવરણમાં રહેવા દે છે. આનાથી શું થશે? ગોળની અંદર જે કંઈ ભેજ છે એ બિલકુલ ઉડી જાય છે. પછી આ ગોળને તમે ચિનાઈ માટીના વાસણમાં, કાચની બરણીમાં અથવા તો કોઈ સ્ટીલના ડબ્બામાં તમે ભરીને રાખશો, આખું વર્ષ આ ગોળ ખરાબ જ નહીં થાય. આપણે શું કરીએ છીએ? ગોળ લઈ આવીએ, ડબ્બાની સાથે એમને મૂકી દઈએ. આપણે શું કરીએ છીએ? પ્લાસ્ટિકના રેપરમાંથી ગોળને કાઢવાની તસ્તી પણ આપણે નથી લેતા અને મૂકી દઈએ છીએ. પછી કમ્પ્લેન કરીએ છીએ કે અમારો ગોળ ઓગળી ગયો છે, અમારા ગોળમાં ફૂગ આવી ગઈ છે. એ ગોળને ફૂગ આવે જ. જે કઈ વસ્તુ નેચરલી છે એમાં પરિવર્તન આવે. આપણે બધાએ અનુભવ્યું હશે કે જ્યારે ગોળ ખરીદ્યો ત્યારે લાલ કલરનો હોય છે અને 6 મહિના જાય એટલે ગોળ બિલકુલ બદલી જતો હોય છે, તેનો રંગ કાળા કલરનો થઈ જતો હોય છે. કેમિકલ વાળી વસ્તુ કદાચ એવી ને એવી રહે, પરંતુ જે કે નેચરલી વસ્તુ છે એમાં પરિવર્તન આવતા હોય છે અને આ પરિવર્તન આપણા સ્વાસ્થ્ય માટે લાભદાયી હોય છે. જ્યારે પણ તમે ગોળ ખરીદો, ગોળના થોડા ટુકડા કરી દો, એને એક તગારામાં નાખીને તેને કપડું બાંધીને 15 થી 20 દિવસ તમે એને ખુલ્લા વાતાવરણમાં રહેવા દેશો અથવા તો કોઈ રૂમમાં પણ તમે રાખીને મૂકશો તો તેની અંદર રહેલો ભેજ બિલકુલ ઉડી જશે અને પછી એ ગોળને જો તમે આખું વર્ષ સાચવશો, એ ગોળ ક્યારેય પણ નહીં બગડે. ગોળ સાથે જોડાયેલું એક બીજું મહત્વનું સૂચન એટલે ગોળનો પાવડર. આધુનિક ભાષામાં તેને જેગરીક પાવડર કહેવામાં આવે છે. આ જેગરીક પાવડર જો નેચરલી હશે તો કશો વાંધો નથી, પરંતુ મોટા ભાગના કિસ્સાઓમાં ગોળનો નેચરલી પાવડર બની શકતો હોતો નથી. ગોળનું પોતાનું એક બંધારણ છે, ગોળનો પોતાનો એક સ્વભાવ છે કે પાવડર થઈ શકતો હોતો નથી. એનો એક ઢાંચો હશે, એનો એક સ્ટ્રક્ચર હશે, તેથી કરીને તમે એના પીસ કરી શકશો, પરંતુ તેનો પાવડર નહીં કરી શકો. અને આ પાવડર કરવા માટે, તે પાવડરને ડ્રાય રાખવા માટે તેની અંદર મોટા પ્રમાણમાં સોડા નાખવામાં આવતો હોય છે. તેના નાના નાના કણ તૈયાર કરવામાં આવે છે, તે કણને ચાયણામાં ચાળવામાં આવે છે અને આવી રીતે જેગરીક પાવડર બનતો હોય છે. જેગરીક પાવડર નેચરલ ફોર્મમાં મળવાની સંભાવના ખૂબ નહિવત છે. તો જેગરીક પાવડર ન ખાતા નેચરલી ફોર્મમાં જે ગોળ મળે છે, આપણે વર્ષોથી જે ગોળ ખાતા આવીએ છીએ તે જ ગોળ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. જેગરીક પાવડરની અંદર સોડા મોટા પ્રમાણમાં નાખવામાં આવતો હોય છે અને ત્યારે જ જેગરીક પાવડર બનતો હોય છે. એ સિવાય બનવાની સંભાવના નહિવત છે. તો આવો જેગરીક પાવડર ખાવા કરતા 1000 ગણો સારો છે આપણે પરંપરાગત જે ગોળ ખાતા હતા એ જ ગોળ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. છેલ્લા અમુક વર્ષોથી બજારની અંદર લિક્વિડ ગોળ ખાવાનું ખૂબ ચલણ જોવા મળે છે કે જેને કાકવી કહેવામાં આવે છે. તો શું આ કાકવી છે, તેના કેવી મેડિસિન પ્રોપર્ટી છે, ખાવી જોઈએ કે ન ખાવી જોઈએ તેની થોડી વાત કરીએ. આપણે સમજવું જોઈએ, જ્યારે આપણે કાકવી ખાઈએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર મોટા પ્રમાણમાં પિત્ત પેદા કરે છે. એ સ્વભાવે ખૂબ ઉષ્ણ છે. તો શિયાળા દરમિયાન ખૂબ ઠંડી પડતી હોય એવા સમય દરમિયાન થોડી માત્રામાં જો તમે કાકવી ખાશો તો ચાલશે. સાથે સાથે જે કોઈ લોકો પિત્ત નેચરના હોય, શરીરની અંદર વધારે તજા ગરમી હોય, એવા લોકો જો શિયાળા દરમિયાન સારા ઉદ્દેશ્યથી કાકવી ખાયા કરશે તો તે કાકવી તેમને ક્યારે પણ લાભ પ્રદાન ન કરતા અનેક બીમારી સર્જી શકે છે. જે કોઈ લોકોના શરીરની અંદર ખૂબ કફ હોય, જે કોઈ લોકોને વારે વારે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા સતાવતી હોય, જે કોઈ લોકોના શરીરમાં બિલકુલ તજા ગરમી ન હોય, તેવા લોકો શિયાળા દરમિયાન ડિસેમ્બર, જાન્યુઆરીમાં જ્યારે ખૂબ ઠંડી પડે છે ત્યારે થોડી માત્રામાં લિક્વિડ ગોળ કે કાકવી ખાઈ લેશે તો ચાલશે. આખું વર્ષ કાકવી ગોળની જેમ ખાવી આપણા આરોગ્ય માટે સારી નથી. જે કોઈ લોકો પિત્ત નેચરના છે, શરીર અંદર ખૂબ તજા ગરમી છે, એવા લોકો જો કાકવી ખાશે તો તેના શરીરની અંદર પિત્ત દોષ વધવાની પૂરેપૂરી સંભાવના છે.
આ સાવધાની સાથે જ કાકવી ખાવી જોઈએ. ખાંડના ખૂબ નુકસાન છે. ખાંડની અંદર સલ્ફર ડાયોક્સાઇડ, ફોર્મેલિન, એનિમલ ચારકોલ જેવા ઘાતક કેમિકલો છે. આ કેમિકલથી બચવા માટે ઘણા પરિવારજનો ગોળ વાળી ચા પીવે છે. આ આરોગ્ય માટે જરા પણ સારું નથી. ગોળની અંદર નેચરલી મોલાઇસિસ હોય છે અને એ જ્યારે દૂધ સાથે સંયોજિત થાય છે ત્યારે એ વિરુદ્ધ આહારની શ્રેણીની અંદર આવતું હોય છે. જો તમારે ચા પીવી હોય તો તેની અંદર ગોળ નાખવાનો આગ્રહ ન રાખવો, અને જો તમારે ગોળ નાખવો હોય તો દૂધ નાખવાનો આગ્રહ ન રાખીએ. જેવો બજારમાં ગોળ આવે એટલે તમે નવા ગોળની સિંગદાણાની ચીક્કી બનાવો, તમે નવા ગોળનું કચરિયું બનાવો, તમે નવા ગોળનું ઉત્તરાયણમાં મમરાના લાડુ બનાવો, ધાણીના લાડુ બનાવો. પરંતુ ખાસ સમજવું જોઈએ, નવો ગોળ ક્યારે પણ આરોગ્ય પ્રદાન કરનારો હોતો નથી. નવો ગોળ અનેક બીમારી સર્જતો હોય છે. આપણા વડીલો કેટલા બધા સાયન્ટિફિક હતા, આ કોઈ મૂર્ખાઓ ન હતા. આપણા વડીલો એવી રીતે ગોળ પરચેસ કરતા હતા કે ગોળનું જ્યારે કન્ઝપ્શન કરો, ગોળની જ્યારે વાનગી બનાવો ત્યારે એ કમસે કમ 6 મહિના જૂનો હોવો જોઈએ. વર્તમાન સમયની અંદર આપણે તમામ લોકો આ સૌથી મહત્વની ભૂલ કરીએ છીએ. જેવો નવો ગોળ આવી જાય એ નવા ગોળની ચીક્કી બનાવીએ, એ નવા ગોળને લાડુ બનાવીએ, એ નવા ગોળની વિવિધ પ્રકારની વાનગી બનાવીએ, એ નવા ગોળનું કચરિયું બનાવીને આપણે ખાઈએ છીએ. ત્યારે આ નવો ગોળ ક્યારે પણ આપને આરોગ્ય ન આપતા વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને વિકૃત કરે છે ને એ આ નવો ગોળ છે. આપણા વડીલો 2-2 વર્ષ, 3-3 વર્ષ ચાલે તેટલો ગોળ ઘરમાં રાખીને મૂકતા હતા. એ દર વર્ષે ગોળ પરચેસ કરતા હતા, પરંતુ એવી રીતે ગોળની સાયકલ સેટ કરતા હતા કે જ્યારે એ ગોળ ખાવામાં આવે ત્યારે એ કમસે કમ 6 મહિના જૂનો થયેલો હોવો જોઈએ. ખાસ વિજ્ઞાનનો આધાર લઈને સમજીએ. ગોળની અંદર એક નેચરલી તત્વ હોય છે કે જેને મોલાઇસિસ કહેવામાં આવે છે. ગોળની અંદર એક નેચરલી તત્વ હોય છે કે જેને ફોસ્ફરસ કહેવામાં આવે છે. આ બંને જે પોષક તત્વો હોય છે એ પોષક તત્વો 6 મહિના પછી જ આપણું શરીર સારી રીતે પચાવી શકે. તો તમામ માતા બહેનોને વિનંતી, આ વખતે જ્યારે આપણે ગોળ ખરીદવા જઈએ છીએ ત્યારે 1.5 થી 2 વર્ષ ચાલે એવી રીતે જ ગોળ ખરીદીએ, જેથી કરીને આવતા વર્ષે જ્યારે આપણે ગોળ ખરીદીશું ત્યારે આ વર્ષે ચાલેલો ગોળ કમસે કમ 4-6 મહિના ચાલવો જ જોઈએ. આપણને સાંભળીને આશ્ચર્ય થાય કે ગોળ વળી ન પણ ખાવાનો, પરંતુ ઘણી એવી કન્ડિશન હોય છે કે એવા વ્યક્તિઓએ ગોળ પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. આમાં પહેલા નંબરનું આવે છે ચામડીની બીમારીની ટ્રીટમેન્ટ જે કોઈ લોકોને ચાલુ હોય, ચામડીની બીમારીથી જે કોઈ લોકો ગ્રસ્તિત હોય તેવા લોકોએ ક્યારે પણ ગોળ ખાવો જોઈએ નહીં. જે કોઈ લોકોને હરસ, મસા, ફિશર, ફિસ્ટુલા જેવી બીમારી થઈ હોય આવા વ્યક્તિએ ક્યારે પણ ગોળ ખાવો જોઈએ નહીં. આ તમામ સમસ્યાઓ શરીરની અંદર પિત્ત દોષ વધવાના કારણે મોટે ભાગે થતી હોય છે. ઓલરેડી ગોળ સ્વભાવે ગરમ છે અને આવી બધી સમસ્યાથી ગ્રસિત વ્યક્તિ જો ગોળ ખાયા કરશે તો તે વ્યક્તિ બિચારો ક્યારે પણ સાજો થશે નહીં. તો જે કોઈ લોકોને હરસ, મસા, ફિશર, ભગંદર જેવી બીમારીની ટ્રીટમેન્ટ ચાલુ હોય આવા વ્યક્તિએ ગોળ ખાવો જોઈએ નહીં. જે કોઈ વ્યક્તિના શરીરમાં ખૂબ તજા ગરમી હોય, ખૂબ પરસેવો વળતો હોય, જે કોઈ લોકો ખૂબ પિત્ત નેચરના હોય આવા લોકોએ પણ ગોળને પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. અને જે કોઈ લોકોને અલ્સર જેવી બીમારી હોય, પેટમાં અને આંતરડામાં ચાંદા થતા હોય, જે કોઈ લોકોને મોઢામાં વારે વારે ચાંદા પડતા હોય, આ તમામ સમસ્યાઓ શરીરની અંદર અતિરિક્ત માત્રામાં જ્યારે પિત્ત વિકૃત થાય છે, આપણા શરીરની અંદર ખૂબ જ્યારે તજા ગરમી વધે છે ત્યારે આવી બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે. તો આવી સમસ્યાથી ગ્રસિત વ્યક્તિઓએ પણ પોતાના ભોજનમાં ગોળને સ્થાન આપવું જોઈએ નહીં. લીવર સંબંધિત સમસ્યાઓ જે કોઈ લોકોને સતાવતી હોય, જે કોઈ લોકોને ફેટી લીવર હોય, જે કોઈ લોકોને લીવર સોરાઇસિસ હોય, જે કોઈ લોકોને આવી બધી સમસ્યાઓ થતી હોય, જે કોઈ લોકોને કમળો વગેરે થયો હોય, આવી વ્યક્તિએ પણ પોતાના ભોજનમાં ગોળને સ્થાન આપવું જોઈએ નહીં. તો જણાવેલી સમસ્યાની ટ્રીટમેન્ટ જે લોકોને ચાલુ હોય, જણાવેલી સમસ્યાથી જે લોકો પીડાતા હોય આવા લોકોએ પોતાના ભોજનમાં ગોળને થોડા સમય માટે સ્થાન આપવું જોઈએ નહીં. એ લોકો સાજા થઈ જાય, આ સમસ્યામાંથી લોકો બહાર આવી જાય, પછી એ લોકો ગોળ ખાઈ શકે. શિયાળા દરમિયાન આપણે અડદની ખૂબ વાનગી ખાતા હોઈએ છીએ ત્યારે ગોળને ક્યારે પણ અડદની વાનગી સાથે ખાવું જોઈએ નહીં. કારણ કે ગોળ સ્વભાવે ગરમ છે, અડદની દાળ પણ ગરમ છે. આ બંને વસ્તુ ગરમી જ્યારે ભેગી થાય છે ત્યારે આપણે જ્યારે શિયાળા દરમિયાન ગોળ ખૂબ ખાઈ લઈશું, અડદની વાનગી થશે સાથે, ત્યારે શિયાળા દરમિયાન કશી જ ખબર નહીં પડે. પરંતુ જેવી ઉનાળાની ઋતુ આવશે ત્યારે આ તમામ શરીરની અંદર જમા થયેલી ગરમી
ચામડીના રોગમાં, આંખોની બીમારીમાં, આંતરની ગરમી સંબંધિત અનેક સમસ્યાઓમાં આ બધી સમસ્યાઓ ગ્રીષ્મ ઋતુમાં લોકોને સતાવતી હોય છે. તો શિયાળા દરમિયાન જ્યારે પણ આપણે ગોળ ખાઈએ ત્યારે અડદની વાનગી સાથે ગોળ ખાવાનો આગ્રહ ન રાખીએ. એટલા માટે ખાસ આપણે શિયાળા દરમિયાન એક વાનગી બનાવીએ છીએ એટલે અડદિયા, તે સાકરમાં બનાવવા જોઈએ, દેશી ખાંડસરીમાં બનાવવા જોઈએ, મિશ્રીમાં બનાવવા જોઈએ. અડદ પોતે ખૂબ ગરમ છે અને એ ગોળ સાથે એની વાનગી ખાઈશું ત્યારે એ આપણા શરીરમાં પિત્તને વધારે છે. તો અડદ અને ગોળ બંને સાથે ક્યારે ન ખાવા જોઈએ. બીજા નંબરની સાવધાની એ રાખવાની છે કે ગોળ ક્યારે પણ દહીં સાથે ન ખાવો જોઈએ. ઘણા લોકો દહીંની અંદર ગોળ નાખીને ખાતા હોય છે ત્યારે એવા લોકોને ચામડીની બીમારી થવાની પૂરેપૂરી સંભાવના છે. આપણા મનની અંદર એક ભ્રામક માન્યતા એ છે કે દહીં સ્વભાવે ઠંડુ છે, ગોળ સ્વભાવે ગરમ છે, તો દહીંની અંદર ગોળ નાખીને ખાવાથી સંતુલિત આહાર થઈ જશે. આ બિલકુલ ભ્રામક માન્યતા છે. દહીં સ્વભાવે ખૂબ ગરમ છે, ખૂબ ભારે છે, ખૂબ ચીકાશ વાળું છે. ગોળ પણ જે કંઈ છે એ સ્વભાવે ઉષ્ણ ગુણ વાળો છે. દહીં અને ગોળ જ્યારે બંને મિક્સ થાય છે ત્યારે એ આપણા શરીરની અંદર પિત્ત દોષ વધારે છે, બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ થવાની પૂરેપૂરી સંભાવના ઊભી થતી હોય છે. તો પૂરો સાવધાની એક રાખીએ. દહીંની અંદર ખાવું હોય તો સાકર નાખીને ખાઈ શકાય. ગોળ જો એકલો ખાવો હોય તો ઘી નાખીને ખાઈ શકાય. પરંતુ દહીં અને ગોળ બંને એક સાથે ખાવો તે આરોગ્ય માટે જરા પણ સારું નથી. તે અનેક બીમારી નોતરી શકે છે. ત્રીજા નંબરની સાવધાની એ રાખવાની છે કે શિયાળા દરમિયાન આપણે ખૂબ લસણવાળા શાક ખાઈએ છીએ ત્યારે ગોળની સાથે સંયોજિત કરીને તેને ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. કારણ કે લસણ સ્વભાવે ઉષ્ણ છે, પિત્તને વધારનારું છે. ગોળના પણ એવા જ ગુણ છે. તો લસણ અને ગોળનું બંનેનું સંયોજન થાય છે તે રીતે થાય છે ત્યારે એ આપણા શરીરમાં પિત્ત દોષને વધારે છે. તો લસણવાળી ખૂબ વાનગી ખાઈએ છીએ ત્યારે તેની સાથે ગોળ ખાવાનો આગ્રહ શિયાળા દરમિયાન આપણે ન રાખીએ. જેવી રીતે ગોળ કેની સાથે ન ખાવો જોઈએ તેની માહિતી મેળવી, તેવી જ રીતે હવે માહિતી મેળવીએ કે ગોળનું સંયોજન કેની સાથે કરીએ જેથી કરીને આપણે ગોળના સારી રીતે લાભ મેળવી શકીએ. ગોળનું સૌથી સારું સંયોજન થાય છે ઘી સાથે. ઘી સ્વભાવે ઠંડુ છે, સ્નિગ્ધ છે. ગોળ જે છે સ્વભાવે ઉષ્ણ છે. તો ઘી ગોળનું ચૂરમું બનાવીને ખાઈ શકાય. એટલા માટે આપણે ચૂરમાના લાડુમાં ગોળ અને ઘઉંનું સંયોજન કરીને વાનગી બનાવતા હતા. એટલા માટે આપણે લાપસી બનાવતા હતા તો ઘઉંના લોટની અને ગોળ સાથે સંયોજન કરીને ખાતા હતા. આપણે સુખડી બનાવીને ખાતા હતા તો પણ ઘઉંના લોટની અને ગોળના સંયોજન કરીને ખાતા હતા. તો ઘઉં સાથે ગોળનું સંયોજન ખૂબ સારી રીતે થઈ શકે. ઘી સાથે ગોળનું સંયોજન ખૂબ સારી રીતે થઈ શકે. તો શિયાળા દરમિયાન ગોળ ખાવું હોય તો લાપસીના રૂપમાં ખાઈએ, સુખડીના ફોર્મમાં ખાઈએ, ચૂરમાના લાડુ બનાવીને ખાઈએ અને એની સાથે ઘી ભળશે ત્યારે ગોળ એ આપણને ખૂબ સારી રીતે આરોગ્ય પ્રદાન કરનારો બનશે. કેવા પ્રકારનો ગોળ ખાવો જોઈએ? હવે તો જો કે સમાજમાં ખૂબ જાગૃતતા આવી ગઈ છે કે આપણે સફેદ ગોળને સમજી ગયા છે કે તે નિરમા વોશિંગ પાવડર નાખીને જ બન્યો હશે. જે કેમિકલ કપડાનો મેલ સાફ કરીને કપડાને સફેદ બનાવે છે તે જ કેમિકલ હવે ગોળમાં પણ લોકો નાખતા થઈ ગયા છે. તો બજારની અંદર વેચાતો સફેદ કલરનો ગોળ ક્યારેય ખરીદવાનો આગ્રહ ન રાખીએ. બજારની અંદર વેચાતો પીળા કલરનો ગોળ ક્યારેય ખરીદવાનો આગ્રહ ન રાખીએ. તો ગોળના આવા સૂચનોનું પાલન કરીને આપણે ગોળ ખરીદીશું, આવા સૂચનોનું પાલન કરીને આપણે ગોળ સાચવીશું તો આ જ ગોળ આખું વર્ષ સારો રહેશે અને આ જ ગોળ આપણને આરોગ્ય પ્રદાન કરનારો બનશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.